ઈડરમાં હનુમાન દાદાના જન્મોત્સવની ભવ્ય આતાશબાજી તેમજ સમૂહ આરતી સાથે ઉજવણી કરવામાં આવી। હનુમાન દાદાના જન્મોત્સવ નિમિત્તે આ વર્ષના યજમાન પંકજભાઈ એમ પ્રજાપતિના ઘરેથી ડીજેના તાલે વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે બસ સ્ટેશન સામે આવેલ રામજી મંદિરમાં આવી હતી અને કાર્યક્રમની શરૂઆત હનુમાન દાદાના ફોટા આગળ દીપ પ્રાગટ્ય કરી ધૂન સંતોનું સન્માન, યજમાન પરિવારનું સન્માન, અંજની સુંદરકાંડ પરિવારનું સન્માન થયા બાદ નાના બાળકો રામ, લક્ષ્મણ અને જાનકીની એન્ટ્રી થઈ હતી। ત્યારબાદ તિરુપતિ એસોસિએશન બંગલોજની બહેનો દ્વારા પણ રામાયણની થીમ પર સાંસ્કૃતિક નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું। ત્યારબાદ સંગીતમય સુંદરકાંડ પાઠ વ્યાસપીઠના આચાર્ય શ્રી કમલેશભાઈના કંઠેથી સંગીતમય સુમધુર સુંદરકાંડ પાઠ યોજાયો હતો, જે આ સુંદરકાંડ પાઠના 35મા દોહા ચોપાઈ બાદ અંજની સુંદરકાંડના પરિવારના તમામ સભ્યો પિસ્તા કલરના જબ્બા લેગા સાથે હાથમાં વિજય પતાકા લહેરાવી રામજી કી સેના ચલીના ગીત ઉપર રામજી મંદિરના ગ્રાઉન્ડમાં વોક કર્યું હતું। આ સુંદરકાંડ પાઠ પૂર્ણ થયા બાદ રામધૂન ઉપર ભવ્ય આતાશબાજી સાથે હનુમાન દાદાના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને કોઈ પણ જાતની અપેક્ષા રાખ્યા વિના સેવાકીય કાર્ય કરવા સર્પમિત્ર પ્રદીપભાઈ પટેલ અને રિંકુભાઈ રામી જીવદયા ટીમ ઈડરગઢનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું। છેલ્લે હનુમાન ચાલીસા બાદ 1200થી વધુ ભક્તો દ્વારા દિવ્ય સમૂહ આરતી ઉતારવામાં આવી હતી। રિપોર્ટર ઋષિ નાયક। આજે ચૈત્રી સુદ પૂનમના રોજ હનુમાનજી મહારાજનો જન્મોત્સવ ઈડર રામજી મંદિર ખાતે ધામધૂમથી ઉજવવામાં આવ્યો। આ કાર્યક્રમમાં આજના યજમાન પંકજભાઈ પ્રજાપતિના ઘરેથી સરસ શોભાયાત્રા નીકળી અને રામજી મંદિર આવી। શોભાયાત્રા પછી સરસ સુંદરકાંડનો પાઠ કરવામાં આવ્યો। આ પાઠમાં હજારો ભક્તોએ ભાગ લીધો। પાઠ શરૂ કરતાં પહેલાં બહેનોએ સાંસ્કૃતિક નૃત્ય રજૂ કર્યું અને નાના બાળકો રામ, લક્ષ્મણ, જાનકી, ભરતજી અને લક્ષ્મણજીની વેશમાં અહીં હાજર રહ્યા। સાથે સાથે શ્રીનગર અને આજુબાજુના વિસ્તારના લોકો આ શોભાયાત્રામાં જોડાયા અને હજારો ભક્તોએ સુંદરકાંડનો પાઠ કરી અને દાદાનું ગુણગાન ગાયા। હનુમાન ચાલીસા રામધૂન સાથે ભવ્ય આતશબાજીનો કાર્યક્રમ પણ થયો અને રામજી કી સેનાની ધૂન પર સુંદરકાંડ પરિવારના તમામ સભ્યોએ ખૂબ જ સરસ રીતે હાથમાં કેસરી ઝંડાઓ રાખી અને ગ્રાઉન્ડ ઉપર વોક કર્યું। તમામ ભક્તોનો ખૂબ ખૂબ આભાર માનું છું। હનુમાનજી મહારાજ રાજી રહે। જય સિયારામ।